નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌની યુટ્યુબ ચેનલ ત્રવાડી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર ડિટર્મિનન્ટનું એક એક્ઝામ્પલ આપણે જોશું, જેની અંદર સિમ્પલ પ્રૂફ કરવાનું છે. આપણે ડિટર્મિનન્ટ છે અને એની મદદથી આપણે આ વસ્તુ છે એ પ્રૂફ કરવાની, a માઇનસ બી, બી માઇનસ સી અને સી માઇનસ એ. પહેલું સ્ટેપ તો આની અંદર વચ્ચે બધે માઇનસ છે, એટલે માઇનસ ઓપરેશન કરવાના ચાન્સીસ એની પોસિબિલિટી વધી જશે અને એ આપણે 1 આપેલા છે, બરોબર. તો પહેલા આપણે જે ગમે એ બે રોની અંદર આપણે 0 લાવવાની ટ્રાય કરશું, એટલે આપણે R1 અને R2 એટલે રો 1 અને રો 2 ની અંદર આપણે માઇનસ ઓપરેશન જે છે એ પરફોર્મ કરશું, R1 માઇનસ R3. એટલે આ જે આપણી R1 જે છે એમાં R1 માંથી R3 છે એ આપણે બાદ કરશું ને R2 ની અંદર R2 માઇનસ R3. આ ઓપરેશન આપણે સિમ્પલ પરફોર્મ કરશું આપણે. એટલે નેક્સ્ટ સ્ટેપ તમારે 1 માઇનસ 1 a માઇનસ c a સ્ક્વેર માઇનસ c સ્ક્વેર, સેમ એઝ ઇટ ઇઝ રો 2 ની અંદર 1 માઇનસ 1 b માઇનસ c અને b સ્ક્વેર માઇનસ c સ્ક્વેર. રો 3 માં તો કઈ ચેન્જીસ કરવાના આવતા નથી, એટલે e એઝ ઇટ ઇઝ રહેશે 1 c અને c સ્ક્વેર. અહીંયા બરાબરની આ વેલ્યુ આપણે જેટલા સ્ટેપ્સ મૂકશું એ આપણે નીચે આપણે મૂકતા જશું. આમાં જગ્યા નથી એટલે હું અત્યારે આ જે વસ્તુ જે છે એ લખતો નથી. બાકી સેમ તમારે એ વસ્તુ છે એ લખતી જવાની, ને લાસ્ટ સ્ટેપની અંદર જે તમારા બે સ્ટેટમેન્ટ જે છે એ બે તમારા સેમ આવી જશે પ્રૂફ કરશું એટલે. નેક્સ્ટ સ્ટેપ આપણે બાદબાકી કરીએ. 1 માઇનસ 1 0, 1 માઇનસ 1 0 અને 1 એઝ ઇટ ઇઝ, a માઇનસ c એઝ ઇટ ઇઝ, b માઇનસ c એઝ ઇટ ઇઝ અને c એઝ ઇટ ઇઝ રહેશે. a સ્ક્વેર માઇનસ c સ્ક્વેર, એના અવયવ છૂટા પડો એટલે આ રીતના અવયવ છૂટા પડે, a માઇનસ c અને a પ્લસ c. સેમ એઝ ઇટ ઇઝ b સ્ક્વેર માઇનસ c સ્ક્વેર, b માઇનસ c અને b પ્લસ c, c સ્ક્વેર તમારો એઝ ઇટ ઇઝ. નેક્સ્ટ સ્ટેપની અંદર આ જે આપણું સ્ટેપ થઈ ગયું, તો આની અંદરથી જે આપણે રો 1 અને રો 2 માં જે ફેરફાર કર્યા, આ 0 0 ને કાઢી નાખતા જે આ બે વસ્તુ જે વધે છે એમાંથી કાંઈક તમારી વસ્તુ કોમન નીકળે છે. જુઓ, તમે ધ્યાનથી જોશો તો આઈડિયા આવશે તમને કે a માઇનસ c અને b માઇનસ c છે એ કોમન નીકળે છે જો આટલા સ્ટેટમેન્ટની અંદર. એટલે એને આપણે બહાર કાઢી નાખશું, a માઇનસ c અને b માઇનસ c. 0 0 1 એઝ ઇટ ઇઝ, a માઇનસ c b માઇનસ c ની જગ્યાએ 1 1 અને c એઝ ઇટ ઇઝ. a માઇનસ c ને b માઇનસ c જે બરોબર એ બહાર નીકળી ગયા, એટલે પાછળ વધશે a પ્લસ c, b પ્લસ c અને c સ્ક્વેર. આ રીતના તમારે સ્ટેપ છે એ 1 બાય 1 પરફોર્મ કરતું જવાનું છે અને દાખલો છે એ ગણતો જવાનો છે. હવે નેક્સ્ટ સ્ટેપની અંદર જે આપણો 1 આવ્યો છે, બરોબર, આ આપણો 1 છે, ઈ 1 ની રો અને કોલમને આપણે રિમૂવ કરી દઈએ, એટલે આપણું જે નેક્સ્ટ સ્ટેપ જે છે એ આ રીતનું થશે, બરોબર. આ જે 1 આપ્યો છે એની રો અને કોલમ કાઢી નાખીએ તો a માઇનસ c, b માઇનસ c, એટલે પાછળ વધશે આપણે 1 1 a પ્લસ c, b પ્લસ c. બરાબર કરીને જે ઉપરનું જે સ્ટેટમેન્ટ છે એ આ લખી નાખવાનું, a માઇનસ b, b માઇનસ c અને c માઇનસ a. એ રીતના તમારે 1 બાય 1 છે એ લખતું જવાનું છે. હવે સિમ્પલ તમારે આ સામે આ બે વસ્તુનો ચોકડી ગુણાકાર કરવાનો છે. એટલે નેક્સ્ટ સ્ટેપની અંદર આપણે ચોકડી ગુણાકાર કરીએ કે a માઇનસ c b માઇનસ c કાઉન્સની અંદર 1 ગુણ્યા b પ્લસ c માઇનસ 1 ગુણ્યા કાઉન્સની અંદર a પ્લસ c આપણે મૂકવાનું થશે અહીંયા.
સામસામો તમે ચોકડી ગુણાકાર કરશો એટલે આ રીતનું સ્ટેટમેન્ટ જે છે એ તમારે લખવાનું થશે. એટલે તમે એનો ચોકડી ગુણાકાર 1 સાથે કરો તો તમારું જે નેક્સ્ટ સ્ટેપ છે એ એઝ ઇટ ઇઝ જ રહેશે, b - c એટલે કૌંસની અંદર b + c અને અહીંયા જો વચ્ચે માઇનસની સાઇન છે, બરોબર, એને કૌંસની બહાર કાઢીએ આપણે અને અહીંયા પ્લસ છે એટલે -a અને -c આ રીતનું સ્ટેટમેન્ટ જે છે એ તમે એની અંદર લખી શકો. હવે નેક્સ્ટ સ્ટેપની અંદર a - c, b - c, b + c અને -a અને -c. અહીંયા તમારી માઇનસની સાઇન તમારી જે છે એ આ બે વસ્તુને આપણે તમે ભેગી કરી દો એક કૌંસની અંદર, a - c, b - c, b + c એક જ કૌંસમાં લખો તો a અને -c આ રીતના તમે લખી શકો, બરોબર. આની અંદર તમે જોવો કે છેદ ઉડે એમ છે, +c અને -c છે એ તમારા ઉડી જશે એટલે જે પાછળ જે વસ્તુ તમારી વધશે a - c, b - c અને b અહીંયા આવશે તમારું b - a. એટલે અહીંયા તમે પછી આવે છે પ્લસ કરવાનું a - b આ વસ્તુ તમારા છેદ ઉડી ગયા. પછી નેક્સ્ટ સ્ટેપની અંદર તમારે કોમન નીકળ્યા છે એઝ ઇટ ઇઝ રહેશે, b - a એઝ ઇટ ઇઝ રહેશે. હવે આની જગ્યા આપણે ઇન્ટરચેન્જ કરીએ, બરોબર. આ આપણે b - a જે છે એને આપણે પહેલા લઈ આવીએ અને જગ્યાએ ઇન્ટરચેન્જ કરીએ તો a - b થાય, સેમ એઝ ઇટ ઇઝ. b - c તમારો એઝ ઇટ ઇઝ રહેશે કારણ કે એ વેલ્યુ તમારી વચ્ચેની છે, એમાં કઈ ફેરફાર નથી કરવાનો. પહેલી અને છેલ્લાની અંદર આપણે જગ્યા છે ઇન્ટરચેન્જ કરશું એટલે લાસ્ટની અંદર a - c છે એની જગ્યા તમે ચેન્જ કરો એટલે c - a છે એ થઈ જશે. આ તમારો દાખલો આખો પ્રૂફ થઈ ગયો. અહીંયા તમે જોઈ શકો છો કે આ આપણી મેઇન રકમ છે જે પ્રૂફ કરવાની હતી ને આની ડિટરમિનન્ટની મદદથી આ આપણો આન્સર જે છે એ આવી ગયો. આ રીતના સ્ટેપ બાય સ્ટેપ તમે કરશો તો આન્સર છે એ તમારો ઇઝીલી પ્રૂફ થઈ જશે. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમને ક્વેરી, ક્વેશ્ચન્સ કે કંઈ ડાઉટ્સ હોય તો તમને કોમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.